विद्यानगर प्राथमिक शाला धोरण एक विषय सामान्य ज्ञान धोरण एक विद्यार्थी गुड मॉर्निंग। आज आप सामान्य ज्ञान विषय भणीशू और समझीशू। तो विद्यार्थी मित्रों आग आप सात पाठ जोई गया विविध फलों, हवे पाठ आठ विविध शाकभाजी। तो हवे अहीं जो आपने रोज शाकभाजी खाईए छीए, शाकभाजी आपने शक्ति आपे छे अने तंदुरस्त राखे छे। लीला शाकभाजी अने कदमूर आपने पुष्कळ प्रमाणमां खावा जोईए। तो अहीं शुं कहे छे, रोज आपने शाकभाजी खावा जोईए। शाकभाजी आपने शुं आपे छे, शक्ति आपे छे अने तंदुरस्त पण राखे छे। लीला शाकभाजी खावा जोईए। लीला शाकभाजी क्यारे होय छे? शियाळामां होय छे। तो आपने शियाळामां खावा जोईए, ए आपणा शरीर माटे सारू, तंदुरस्त राखे छे अने शक्ति पण आपे छे। अने कदमूळ आपणने पुष्कळ प्रमाणमां खावा जोईए। जे जमीनमां उगता होय, गाजर छे, मूळો छे, એ પણ શિયાળામાં આવે છે, એ પણ આપણે ખાવા જોઈએ। અહીં કેટલાક શાકભાજીના ચિત્રો આપેલા છે, દરેક ચિત્ર ઓળખી શાકભાજીનું નામ બોક્સમાંથી પસંદ કરી ખાલી જગ્યામાં લખો। તો વિદ્યાર્થી મિત્રો અહીં શાકભાજીના બોક્સમાં નામ આપેલા છે, તો ચાલો આપણે જોઈશું। અહીંયા ભીંડો, ટામેટું, પાલક, મૂળો, રીંગણ, કોબી, સટાણા, ફુલેવર, ગાજર, ડુંગળી, દૂધી, બટાકો। તો અહીંયા શાકભાજીના નામો આપેલા છે અને અહીંયા પણ શાકભાજીના ચિત્રો આપેલા છે, એ આપણે ઓળખી અને બોક્સમાં લખવાના છે। તો ચાલો, એક આ શું છે? બટાકો। તો આપણે અહીં શું લખવાનું છે? બટાકો। તો આ શું છે? બટાકો। આ શું છે? બે નંબરમાં ડુંગળી। આ શું છે? ડુંગળી। તો અહીંયા શું લખવાનું છે? ડુંગળી। તો આ શું છે? ડુંગળી। હવે ત્રણ નંબરમાં શું છે? આ કોબીસ। તો અહીંયા આપણે શું લખવાનું છે? કોબીસ। તો આ શું છે? કોબીસ। ચાર, તો ચાર નંબરમાં શું છે? ટામેટું। તો અહીંયા આપણે શું લખવાનું? ટામેટું। તો આ શું છે? ટામેટું। હવે પાંચ નંબરમાં આ શું છે? ફુલેવર। તો અહીંયા આપણે શું લખવાનું છે? ફુલેવર। તો આ શું છે વિદ્યાર્થી મિત્રો? ફુલેવર। હવે છ નંબરમાં શું છે? રીંગણ। તો અહીંયા આપણે શું લખવાનું છે? રીંગણ। તો આ શું કહેવાય? રીંગણ। હવે સાત નંબરમાં આ શું છે? મૂળો। તો અહીંયા આપણે શું લખીશું? મૂળો। તો આ શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? મૂળો। હવે આઠ નંબરમાં આ શું છે? આ શું છે? ભીંડો। તો અહીંયા આપણે લખીશું ભીંડો, બરાબર? તો આ શું કહેવાય? ભીંડો। હવે નવ નંબરમાં આ શું છે? દૂધી। તો અહીંયા શું લખ્યું છે આપણે? દૂધી। તો આ શું કહેવાય? દૂધી। હવે દસ નંબરમાં આ શું છે? ગાજર। તો ગાજર આપણે એ લખીશું ગાજર। તો આ શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? ગાજર। હવે અગિયાર નંબરમાં આ શું છે? વટાણા। તો અહીંયા આપણે લખીશું વટાણા। તો આ શું છે? વટાણા। હવે બાર નંબરમાં આ શું છે? પાલક। તો અહીંયા આપણે લખીશું પાલક। તો આ શું કહેવાય? આ શું કહેવાય? પાલક। તો હવે પેજ નંબર ઓગણીસ સ્વાધ્યાય આપણે જોઈશું। પ્રશ્ન એક, બોક્સમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી અને મને ઓળખી મારું નામ લખો। તો વિદ્યાર્થી મિત્રો અહીંયા શબ્દ ઓળખી અને આપણે અહીંયા શું કરવાનું છે? એના નામ લખવાના છે, બરાબર? તો ચાલો આપણે અહીંયા જોઈ લઈએ પહેલાં બોક્સમાં। ટામેટું, ગાજર, મૂળો, બટાકો, રીંગણ, પાલક, ડુંગળી, ભીંડો। તો એક, હું નારંગી રંગનો છું અને જમીનમાં ઊભું છું, હું આંખ માટે સારું છું। તો અહીંયા શું લખવાનું છે? ગાજર, ગાજર, બરાબર? હવે બે નંબર, હું બાફી થતાં શેકી શકાઉં છું અને તમે મારી વેફર હોંશે હોંશે ખાઓ છો। તો અહીંયા શું લખવાનું છે? બટાકો,
બરાબર. હવે ત્રણ નંબરમાં તમે મને કાપો છો ત્યારે હું તમારી આંખમાં પાણી લાવું છું, તો અહીંયા શું લખવાનું છે? ડુંગળી. ચાર નંબરમાં હું લાલ રંગનું છું અને મારો ઉપયોગ કેપચ કે સોસ ચટણી બનાવવામાં થાય છે, તો અહીંયા શું લખવાનું છે? ટામેટો. બરાબર. પાંચ, હું પાંદડાવાળું શાકભાજી છું અને લીલો રંગ ધરાવું છું, તો અહીંયા શું રંગ લખવાનું છે? પાલક. છ, હું લીલા રંગનું અને એક છેડેથી પાતળું સાપ છું અને મારો દેખાવ આંગળી જેવો છે, તો અહીંયા શું લખવાનું છે? ભીંડો. સાત, હું જાંબલી રંગનું છું અને મારો ઓળો શાક બનાવવામાં આવે છે, તો અહીંયા શું લખવાનું છે? રીંગણ. આઠ, હું સફેદ રંગનું ધરાવું છું અને શિયાળામાં વધારે ખાવામાં આવું છું, તો અહીંયા શું લખવાનું છે? મૂળો. પ્રશ્ન બે, નીચે આપેલા શાકભાજીના ચિત્રો ઓળખી યોગ્ય રંગ પૂરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પણ શાકભાજી આપેલા છે એ આપણે ઓળખવાના છે, તો ચાલો આપણે ઓળખીશું. આ શું છે? રીંગણ, સોરી મરચું, રીંગણ, ટામેટું, ભીંડો, દૂધી, બટાકું. તો આમાં કયો રંગ આવશે? મરચામાં લીલો. રીંગણમાં કયો રંગ આવશે? જાંબલી. ટામેટામાં કયો આવશે? લાલ. ભીંડામાં કયો આવશે? લીલો. દૂધીમાં કયો આવશે? લીલો. અને બટાકામાં કયો આવશે? બદામી. તો વિદ્યાર્થી મિત્રો, આપણે એક ફરીવાર સમજી લઈએ તો તમને વધારે ખબર પડશે. ચાલો જોઈએ. આપણે રોજ શાકભાજી ખાઈએ છીએ, તો તમે રોજ શાકભાજી ખાઓ છો ને? શાકભાજી આપણને શું આપે છે? શક્તિ આપે છે, તંદુરસ્ત રાખે છે. લીલા શાકભાજી આપણે રોજ ખાવા જોઈએ. કદમૂળવાળા પણ રોજ શાકભાજી પુષ્કળ પ્રમાણમાં ખાવા જોઈએ. અહીં કેટલાક શાકભાજીના ચિત્રો આપેલા છે. દરેક ચિત્ર ઓળખી શાકભાજીનું નામ બોક્સમાંથી પસંદ કરી ખાલી જગ્યામાં લખો. તો વિદ્યાર્થી મિત્રો, આ બોક્સમાં શાકભાજીના નામ આપેલા છે, તો ચાલો જોઈ લઈએ. ભીંડો, ટમેટો, પાલક, મૂળો, રીંગણ, કોબી, સ્વટાના, ફુલેવર, ગાજર, ડુંગળી, દૂધી, બટાકો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ચિત્રોએ પણ આપેલા છે શાકભાજીના, તો ચાલો આપણે ઓળખીશું. આ શું છે? બટાકો. તો અહીંયા આપણે શું લખવાનું છે? બટાકો. બે નંબરમાં શું છે? ડુંગળી છે. તો અહીંયા શું લખવાનું છે? આપણે ડુંગળી લખવાની છે. ત્રણ નંબરમાં શું છે? કોબીસ. તો આપણે અહીંયા શું લખવાનું છે? કોબીસ. ચાર નંબરમાં શું છે? ટામેટું. તો અહીંયા આપણે શું લખવાનું છે? ટામેટું. પાંચ નંબરમાં શું છે? ફુલેવર. તો અહીંયા શું લખવાનું છે? ફુલેવર. છ નંબરમાં શું છે? રીંગણ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા શું લખવાનું છે? રીંગણ. સાત નંબરમાં શું છે? મૂળો. તો આપણે અહીંયા મૂળો લખવાનો છે. આઠ નંબરમાં શું છે? ભીંડો. તો આપણે અહીંયા ભીંડો લખવાનો છે. નવ નંબરમાં અહીંયા શું છે? દૂધી. તો આપણે અહીંયા શું લખવાનું છે? દૂધી. દસ નંબરમાં શું છે? ગાજર. તો અહીંયા આપણે ગાજર લખવાનું છે. અગિયાર નંબરમાં શું છે? વટાણા. તો આપણે અહીંયા શું છે? વટાણા લખવાના છે. બાર નંબરમાં શું છે? પાલક. તો અહીંયા આપણે શું લખવાનું છે? પાલક લખવાનું છે. તો હવે આપણે સ્વાધ્યાય. પ્રશ્ન એક, બોક્સમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી મને ઓળખી મારું નામ લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં બોક્સમાં પણ શાકભાજીના નામ આપેલા છે. ટામેટું, ગાજર, મૂળો, બટાકો, રીંગણ, પાલક, ડુંગળી, ભીંડો. તો અહીંયા આપણે શું લખવાનું છે? એના નામ લખવાના છે. તો ચાલો જોઈએ. એક, હું નારંગી રંગનું છું અને જમીનમાં ઊભું છું. હું આંખ માટે સારું છું. તો અહીંયા શું લખવાનું છે? ગાજર. શું લખવાનું છે? ગાજર. બે, હું બાફી તથા શેકી શકું છું અને તમે મારી વેફર હોસે હોસે ખાવ છો. તો અહીંયા શું લખવાનું છે? બટાકો. ત્રણ, તમે મને કાપો છો ત્યારે હું તમારી આંખમાં પાણી લાવું છું. તો અહીંયા શું લખવાનું છે? ડુંગળી. ચાર, હું લાલ રંગનું છું અને મારો ઉપયોગ કેપચ કે સોસ ચટણી બનાવવામાં થાય છે. તો અહીંયા શું લખવાનું છે? ટામેટો. પાંચ, હું પાંદડાવાળું શાકભાજી છું અને લીલો રંગ ધરાવું છું. તો અહીંયા શું લખવાનું છે? પાલક. છ, હું લીલા રંગનું અને એક છેડેથી પાતળું શાક છું અને મારો દેખાવ આંગળી જેવો છે. તો અહીંયા શું લખવાનું છે? ભીંડો. સાત, હું જાંબલી રંગનું છું અને મારો ઓળો શાક બનાવવામાં આવે છે. તો અહીંયા શું લખવાનું છે? રીંગણ. આઠ,
हूँ सफेद रंग धराव छू और शियाड़ा में वधारे खावामां आवुं छू तो शू लखवानुं छे मूळो। प्रश्न बे, नीचे आपेला शाकभाजीना चित्रो ओळखी योग्य रंग पूरो। तो विद्यार्थी मित्रों अहीं आपणे चित्र ओळखवाना छे। आ शू छे? मरचू छे, रींगण छे, टामेटू छे, भींडो छे, दूधी छे, बटाकू छे। तो आ मरचामां कयो रंग आवशे? लीलो आवशे। रींગણમાં કયો આવશે? જાંબલી આવશે। ટામેટામાં કયો આવશે? લાલ આવશે। ભીંડામાં કયો આવશે? લીલો આવશે। દૂધીમાં કયો આવશે? આછો લીલો આવશે। બટાકામાં કયો આવશે? બદામી કલર આવશે। થેન્ક યુ।